સાતમના ઠંડા એકટાણા માટે મકાઈના વડા તો ઘરે ઘરમાં બને, પણ આજે કિચન સિરીઝમાં આપણે એવા વડા બનાવશું જે એક વખત બનાવી અને અઠવાડિયા સુધી સાચવી શકાય છે, જેથી સાતમના ઠંડા એકટાણામાં તો ખાઈ જ શકાય, પણ એ સિવાય આખો શ્રાવણ માસ ફરાળમાં ગમે ત્યારે નાસ્તા તરીકે ચા સાથે ખાઓ ને તો શ્રાવણ માસના એકટાણા ક્યાં પૂરા થઈ જાય ને એ જ ખબર ના પડે. અને સ્વાદિષ્ટ તો એટલા કે એક વખત બનાવી અને ચાખશો ને તો ફરાળ ના હોય ને તો પણ નાસ્તામાં બનાવીને રાખશો જ. તો આ ફરાળી વડા બનાવવા માટે અહીં મેં અડધું મીડિયમ સાઇઝના બટેટાને બાફી લીધું છે. તેને ચીઝની ખમણી વડે આ રીતે ખમણ કરી લઈશું, જેથી આપણે જે વડા બનાવવાના છીએ ને તેમાં ક્યાંય પણ બટેટાના લમ્સ ના રહે. અડધા બટેટાનું ખમણ થઈ ગયું છે, તો આ બટેટાના ખમણને મેઝરમેન્ટ કપમાં ઉમેરી દઈશું. અહીં બટેટાનું ખમણ પોણો કપ થયું છે, તો બસ પોણો કપ બાફેલા બટેટાના ખમણ સામે પોણો કપ રાજગરાનો લોટ લેવાનો છે. એટલે કે આ સ્વાદિષ્ટ વડા બનાવવા માટે બંનેનું માપ એક સરખું હોવું જોઈએ. હવે પહોળા બાઉલમાં પોણો કપ રાજગરાનો લોટ અને પોણો કપ બાફીને મેશ કરેલા બટેટા ઉમેરશું. હવે તેમાં 3 લીલા મરચાં અને આદુની પેસ્ટ, સમારેલી કોથમીર, અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને અડધી ટીસ્પૂન મરી પાવડર ઉમેરશું. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દેવાનો છે. ત્યાર પછી બધું હાથ વડે મિક્સ કરી લેવાનું છે, જેથી રાજગરાના લોટ સાથે બટેટા અને ઉમેરેલા મસાલા મિક્સ થઈ જાય. પણ હા, આ બધું મિક્સ કરવામાં ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. પાણી વગર જ મેશ કરેલા બટેટામાં આ લોટ બંધાઈ જશે. બધું એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી જુઓ, રાજગરાના વડા માટે આવો લોટ બંધાઈ ગયો છે અને પરફેક્ટ માપથી બાફેલા બટેટા અને રાજગરાનો લોટ લેવાથી વધારે સોફ્ટ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં તેવો લોટ તૈયાર થશે. ફરાળી વડાનો લોટ તૈયાર છે એટલે તુરંત જ ગેસની લો ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. બીજી સાઈડ લોટમાંથી વડા વાળવા માટે હાથમાં સહેજ એવું તેલ ઉમેરી બંને હાથમાં લગાવી લેવાનું છે. અહીં આજે આપણે એક બાઈટમાં ખવાઈ જાય ને તેવા નાની સાઈઝના વડા બનાવવાના છે, માટે લોટમાંથી થોડો એવો લોટ હાથમાં લઈ આ રીતે જેમ રોટલી પૂરી માટે લુવો વાળીએ ને તે જ રીતે લુવો વાળી લઈશું. લુવો વળાઈ ગયા પછી તેને આંગળીઓ વડે પ્રેસ કરી ને આ રીતે કિનારીએથી સહેજ એવું પતલું કરી લઈશું, જેથી થેપલી અથવા વડું બની અને તૈયાર થઈ જાય. અહીં આ રીતે મીડિયમ થિકનેસનું વડું હાથ વડે બની અને તૈયાર થઈ ગયું છે. તો મેં અહીં થોડા સફેદ તલ લીધા છે. તેમાંથી થોડા એવા તલ બનાવેલા વડાની ઉપર સાઈડ ફેલાવી અને માત્ર સહેજ એવા પ્રેસ કરશું, જેથી તલ છે ને તે ઉપરની સાઈડ સરસ ચીપકી જાય. હવે તૈયાર થયેલા તલવાળા વડાને ડીશમાં રાખી દઈશું. આ જ રીતે હવે બધા લોટમાંથી લુવો કરતા જઈ અને વડા બનાવતા જવાના છે અને ઉપરની સાઈડ તલ લગાવી વડા તૈયાર કરી લેવાના છે. અહીં મેં એક બાઈટમાં ખવાઈ જાય ને તેવી નાની સાઈઝના વડા બનાવી અને તૈયાર કર્યા છે. પસંદગી પ્રમાણે થોડી મોટી સાઈઝના કરવા હોય ને તો તે પણ કરી શકાય છે. જુઓ, આટલા લોટમાંથી ટોટલ 20થી 21 નંગ વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો બીજી તરફ ગેસની લો ફ્લેમ પર તેલ ગરમ થઈ ગયું છે. એક વખત સહેજવો લોટ ઉમેરી ચેક કરશું. જો લોટનો લુવો છે ને તે સહેજવાર પછી ઉપર આવે ને તેવું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આ માઇલ્ડ ગરમ તેલમાં લગભગ 7થી 8 રાજગરાના ફરાળી વડા એક પછી એક તેલમાં ઉમેરી દેવાના છે. તેલમાં વડા ઉમેરાઈ ગયા પછી તેની સાઈડ ચેન્જ કરવામાં જરાય ઉતાવળ નથી કરવાની, કારણ કે આ વડા ગરમ તેલમાં ઉમેરાતા તુરંત જ ઉપર નહીં આવે અને તો તમને એવો પણ ડર લાગશે કે આ વડામાં સ્ટીકી રાજગરાનો લોટ અને બાફેલા બટેટા છે તો કઢાઈમાં તળિયે ચીપકી જશે. તો ના, એવું તો બિલકુલ નહીં થાય. તેલમાં વડા ઉમેર્યા પછી લગભગ 1 થી 1.5 મિનિટમાં બધા વડા તળાઈ એક પછી એક ઓટોમેટિક તળાઈ અને ઉપર આવવાની શરૂઆત થશે અને લગભગ 2 મિનિટમાં બધા વડા છે ને તે તેલમાં ઉપર આવી જશે. બસ વડા તેલમાં ઉપર આવી જાય ને પછી જ વડાની સાઈડ આ રીતે ચેન્જ કરવાની છે. બધા જ વડાની સાઈડ ચેન્જ થઈ જાય ને એટલે ગેસની લો ફ્લેમ પર બધા જ વડા તળાવવા દઈશું. આ વડાની થિકનેસ પૂરીથી વધારે હોય છે, માટે ગેસની સાવ લો ફ્લેમ પર સાઈડ ચેન્જ કરતા જઈ વડાને ટોટલ 5 થી 6 મિનિટ સુધી તળાવવાના છે, જેથી આ વડા અંદર સુધી તળાઈ જશે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી પડ બનશે, જેથી આ વડા તળાયા પછી નાસ્તામાં 7 થી 8 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકાય છે. અહીં લગભગ 5 મિનિટ પછી ગેસની લો ફ્લેમ પર વડા એકદમ સરસ તળાઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ ગરમા ગરમ ફરાળી વડાને તેલમાંથી નિતારી લઈશું
અને પછી કઢાઈમાંથી બહાર કાઢી ડીશમાં લઈ લઈશું. પહેલી વખત ઉમેરેલા બધા ફરાળી વડા છે તે તેલમાંથી બહાર કાઢી લીધા પછી હવે બાકી બનાવેલા વડાને પણ ગેસની લો ફ્લેમ પર ગરમ તેલમાં ઉમેરી દેવાના છે. બધા વડા ઉમેરાઈ ગયા પછી તેને પણ પહેલા વડાની જેમ લગભગ 5 થી 6 મિનિટ સુધી તળી લેવાના છે. અહીં હવે ધીમે ધીમે બધા વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ વડા છે ને આપણે લીલી ચટણી સાથે પીરસી પણ લઈએ. ઉપરથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી પડ સાથે અંદરથી સોફ્ટ અને બિલકુલ તેલ ભરાયા વગરના આ વડા આજે બનાવી અને રાખી દો ને તો આવતીકાલના સાતમના ઠંડા એકટાણામાં તો ઉપયોગમાં લઈ જ શકાય છે. પણ સાથે સાથે 7 થી 8 દિવસ સુધી ઉપવાસ કે એકટાણામાં જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે ગરમા ગરમ ચા સાથે નાસ્તામાં ખાઈ શકાય છે. અને સ્વાદિષ્ટ તો એટલા નહીં કે એક વખત બનાવી અને ચાખશો ને તો પછી આખા મહિના માટે ફરાળી નાસ્તામાં આ જ રાજગરાના ફરાળી વડા બનાવશો એ વાત ચોક્કસ. તો ફ્રેન્ડ્સ, આજના આ ફરાળી વડાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ શ્રાવણ મહિનો છે ને તો આ વિડીયો જોઈને આવા જ વડા બનાવજો પણ ખરા. અને પછી રેસીપી ખરેખર ગમે ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.